कमर माथी सीधा, पुस्तक प्रमाणा स्थिति, त्रण आंगळीઓ सीधी टट्टार, आँखों बंद, श्वास भरीने भ्रमनाथ। विद्यार्थी मित्रों, आपणे घणी बधी वार्ताओ सांभळता होय, एमां जूना पुराणा समयमां वार्ताओ सांभळता होय, एमां राक्षस वधारे पड़ता आपणने राक्षसनी वार्ता आवे, राजा अने राक्षस, भगवान अने राक्षस। आजे पण आपणे एक राक्षसनी वात करवानी छे। तमने एम थशे कि अत्यारे क्यां राक्षस होय, क्यां जोवा मळे, पण आपणी आसपास कदाच तो हूँ कहूँ तमारा हाथ में पण अत्यारे हशे, एटलू बधु नजीक में एक एवं एक राक्षस। तमने एम थशे क्या छे एवं कोई राक्षस, जो आ राक्षस छे, आ तो बॉल पेन छे, एनी वात नथी, पण जे बनेलू सेनू छे, ख्याल आयो, एटले के प्लास्टिक। अत्यारनो सौथी आजनी तारीखनो सौथी मोटो महाराक्षस होय ने तो ए आ छे। आपणने एम थाय केवी रीतना, कारण के आ जे प्लास्टिक बेग छे एकदम कलरफुल, मने एम थाय के आ कलरमां जोईए छे, ग्रीन कलरमां, ब्लेकमां, ब्लूमां, अदरवाइज तमे जाओ मार्केटमां तो बधा कलर कलरनी बेग आवे। तमारा घरमां तमारे किचन आखू सजाववुं छे तो एनी अंदर डब्बा जे आवे बधी वस्तु मूकवाना, तो डब्बा पण तमारी किचनना कलरने कॉन्ट्रास्टमां अथवा मेचिंग कलरना तमने डब्बा जोता होय तो पण मळी जाय। क्यारेक आपणी कबाटनी अंदर, आपणा વોર્ડરોબની અંદર આપણે રાખવું હોય, આપણા મેકઅપનો સામાન છે કે કંઈ પણ એવી વસ્તુ કે અલગ અલગ મેડિસિન, તો એના માટે પણ કલરફુલ ડબ્બા આવે। આપણે કલર પસંદ કરીએ અથવા એની સાથે કયો કલર સેટ થાય છે એના માટેના ડબ્બા આવે બધા। તમે કયો એવી ડિઝાઇન સાથે અને કયો એવા કલર સાથે તમને માર્કેટમાં ઉપલબ્ધ છે, એટલે આપણે જ્યારે માર્કેટમાં જઈએ તો વાસણની દુકાનમાં જાઓ તમે તો ત્યાં સ્ટીલના જ વાસણ હશે, અલગ અલગ ટાઈપના હશે પણ છતાં સ્ટીલના હશે, એટલે એક જ સરખું દેખાય। જ્યારે પ્લાસ્ટિકના મેટ્રોની અંદર તમે જાઓ તો ત્યાં તમને બધા ડબ્બા અલગ અલગ શેપમાં, અલગ અલગ કલરમાં અને અલગ અલગ સાઇઝમાં જોવા મળે। એના હિસાબે આપણે એના પર પહેલી જ આમ એક નજરમાં આપણને એની સાથે પ્રેમ થઈ જાય છે। પ્રેમ કહે ને કે બસ મારે લઈ જ લેવું છે, અને લેવાનું પણ કેટલું સહેલું, કારણ કે સ્ટીલની સામે આનો ભાવ બહુ ઓછો હોય, થોડાક રૂપિયાની અંદર તમને ઘણા બધા ડબ્બા આવે, અને અમુક અમુક વસ્તુમાં તો એવું થાય કે ડબ્બા ફ્રી પણ આવે, એટલે આપણે એનો સ્ટોરેજ તરીકેનો ઉપયોગ કરીએ છીએ। તો આનો આપણે એટલું બધું આપણને એની સાથે થઈ ગયું છે, એની સાથે પ્રેમ થઈ ગયો છે કે આપણને એમ ખબર પણ નથી પડતી કે આપણે એને કેટલું બધું અપનાવી લીધું છે કે એના વગર ચાલશે પણ નહીં। એક જ કામ કરવું, સવારમાં ઉઠો ત્યારથી જ શરૂઆત કરો। ફર્સ્ટ પહેલું ઉઠીને આપણે શું કરીએ, બ્રશ, શેનું હોય, પ્લાસ્ટિકનું, ટ્યુબ જે હોય એની અંદર પણ કદાચ એ પ્લાસ્ટિકની ટ્યુબની અંદર જ હશે, તો એમ તમે ધીરે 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 નાવા જશો બાથરૂમમાં તો ત્યાં પણ બાથરૂમની અંદર પ્લાસ્ટિકની ડોલ, પ્લાસ્ટિકનું ટમ્બલર, બેસવાનો પાટલો પણ પ્લાસ્ટિકનો, જમવા બેસો, નાસ્તો કરવા માટે બેસો તો એમાં ડીશો પણ ઘણા બધાના ઘરે અત્યારે ડિનર સેટની હોય એટલે કે પ્લાસ્ટિકની જ હોય છે, એ સિવાય નાના મોટા અથાણા રાખ્યા હોય આપણે તો એ પણ આપણે પ્લાસ્ટિકના ડબ્બામાં જ રાખીએ છીએ। એટલે તમે એક વખત જો પ્લાસ્ટિકને ડિલીટ મારી દો ને, કાઢી નાખો ને, તો તમને એમ થાય કે તમારા ઘરમાં કોઈ વસ્તુ જ નથી બધી, આટલી બધી વસ્તુ, આ પ્લાસ્ટિક આટલી બધું આપણને ગમે છે અને આપણને પસંદ આવે છે, પણ તમને ખબર છે આ પ્લાસ્ટિક કેટલો મોટો ડેવિલ છે, ડેવિલ એટલે રાક્ષસ। કેવી રીતના,
દાખલા તરીકે મેં તમને હમણાં જબલું બતાવ્યું, વાહ, હવે અહીંયા તો ત્યારે મેં પંખો બંધ રાખ્યો છે, જો પંખો ચાલુ થાય અથવા બહારથી એક જરાક પવનની લેરખી આવે તો શું થાય, આ સીધું ઉડીને ગોળ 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 ફરવા મળે. આપણા કક્ષમાં પણ ઘણી વખત થાય છે કે કોઈકે એમને જબલું મૂકી દીધું હોય અલ્પાર કરીને, તો એનો ઉડતું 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 બધે ફરવા મળે અને ઉડીને આપણા પંખામાં પણ ફેરવાઈ જાય. ઘરમાં છીએ તો પંખામાં ને એમાં ફેરવાઈ જાય, પણ બહાર રોડ ઉપર આ તો મેં ખાઈ લીધું, આમાં નાસ્તો તો ખાઈ લીધો, પછી આપણે શું કરીએ, ફેંકી દઈએ અને પછી પવન આવે ત્યારે બધું ઉડવા મળે. જોરદાર પવન આવે ત્યારે તો બધું બહુ બધા પ્લાસ્ટિકની કોથળીઓ થેલી ડબ્બા બધું ઉડવા મળે. અને ક્યાં જાય તો એ ઉડતા ઉડતા ક્યારેક ઝાડની ડાળી તૂટી ગયેલી હોય તો એના પર સ્ટીક એટલે કે ચોંટી જાય છે. અને પછી એક પ્લાસ્ટિકનું જબલું ટીંગાડેલું હોય, બીજું હોય, ત્રીજું હોય, એવા ઝાડ ઉપર 8-10 એક મસ્ત આંબાનું ઝાડ છે એના પર સરસ મજાની કેરી લાગી છે, બરાબર, અને બાજુમાં જ, અથવા ચલો આંબો તો આપણો પસંદગી છે પણ કાંટાવાળ બોરનું ઝાડ હોય અને એને પણ તમે જુઓ તો મસ્ત મજાના શિયાળા વખતે મસ્ત મસ્ત બોર લાગેલા હોય અને એમ જોઈને મોઢામાં પાણી આવે તો એ ઝાડનું તમે એનો નજારો જુઓ કે આહ શું સુંદર દેખાય છે. અને પવનને કારણે આ બધા જબલા એ જ બોરના ઝાડ ઉપર, બોર નથી, અત્યારના ઉનાળાના સમય વખતે એના ઉપર આવા 2-4 જબલા ટીંગાતા હોય, તમને એ ઝાડ જોવું ગમે? એક વખત આંખ બંધ કરીને કલ્પના કરો તો કેટલું ખરાબ અગલી આપણને કે ને જોતા આપણને પ્રેમ ન થાય એવું થઈ જાય. અને પાછું જબલું કેટલા વખતથી ટીંગાયેલું હોય તો શું થયું હોય, ફાટી ગયું હોય, તૂટી ગયેલું, અડધું આમ લબડતું હોય લીરા ને એવું, એવું આપણને ક્યારે જોવા મળે? ઉત્તરાયણ જાય ને પછી પતંગો ઠેર ઠેર લાગેલી હોય તો ઝાડ ઉપર પણ બહુ બધી પતંગો ફાટેલા તૂટેલા હાલતમાં હોય તો આપણા ઝાડની શોભા બગાડે છે. અને કોણ એને ત્યાં કાઢવા જાય? આપણી ઘરની આસપાસનું હોય તો આપણે કાઢીએ, પણ જંગલમાં હોય ને આ કોણ કાઢવા જાય? તો એ કેવું દેખાય? એક તો ઝાડની જે ભગવાને એને સુંદરતા આપી છે એ નીકળી જાય છે, અને બીજું કે જ્યારે ઝાડ ઉપર વખત જાય પવન તડકો વરસાદને કારણે આપણને ખબર છે પ્લાસ્ટિક સડી જાય. તમારી એકાદાવું પ્લાસ્ટિકનું જબલું હોય ને તમે શું કરજો, એનામાં થોડોક વજન મૂકી અને તમારા અગાસીમાં અથવા ગેલેરીમાં જ્યાં તડકો અને પવન બંને આવતું હોય ને ત્યાં મૂકી દો, અને 8 દિવસ પછી તમે એ થેલીને લેવા જશો, જબલાને લેવા જશો તો ભૂક્કો થઈ જશે. કારણ કે ગરમી ને પવન ઠંડી, રાતના ઠંડી થાય, દિવસના ગરમી થાય, તડકાને કારણે એના તરત જ એ સડી જાય છે. તો આવી પ્લાસ્ટિકની બેગ એ શું કરે, ઝાડ ઉપરથી પડે, પડે તો ક્યાં પડે, ઝાડના મૂળ પાસે જ, અને ઝાડના મૂળ પાસે પડી જાય એટલે સમજો કે આ પ્લાસ્ટિક બેગ છે મારા હાથ ઉપર અહીંયા આમ કવર કરી તો હવે અહીંયાથી ગમે એટલો પવન આવશે તો આને લાગશે, અને એટલે જ ચોમાસામાં પણ વરસાદ પણ નહીં મળે, પાણી પણ નહીં મળે. તો આટલા ભાગમાં, જેટલા ભાગમાં આ જબલું પડ્યું હશે એટલા ભાગમાં વરસાદ પાણી નહીં મળે, એટલે પાણી નહીં મળે અને હવા પણ નહીં મળે. તો એનું જે ઝાડનું મૂળ છે તો એ હવા પાણી તો એનો મુખ્ય ખોરાક છે, તો એના વગર એ ઝાડ સુકાઈ જશે. એટલે બે રીતે ઝાડને નુકસાન કરે છે, અને માટીની અંદર ભળી જાય આના કટકા થઈને નાના નાના તો એ માટી ફળદ્રુપ નથી રહેતી, કાઢી નાખવી પડે છે. આટલું બધું આપણે જાણીએ તો આપણને વિચાર થાય કે તો શું કરું, આપણે પ્લાસ્ટિક વગર ચાલે કેવી રીતના? માર્કેટમાં ગયા હોય ને કાંઈ લેવું હોય તો આપણને જબલું આપે શાકભાજીવાળા તો આપણને તરત સહેલું પડે, બરાબર ને? તો જ્યારે તમે કોઈ રાક્ષસને જાણતા હોય, નથી ખબર ત્યાં સુધી બરાબર છે, પણ હવે તો જાણો છો ને, તો બને એટલું એના માટેના થોડાક ઉપાય છે. ફર્સ્ટ, પહેલું કે પહેલાં તો આ રાક્ષસ છે એને એક રાક્ષસની નજરથી જોતા શીખી જાઓ, એટલે તમે ખુદ જાગૃત થાઓ અને બને ત્યાં સુધી એને રિડ્યુસ કરો. આપણને એમ થાય કે અહીંયા એનો ઉપાય નથી, દાખલા તરીકે હું તમને અત્યારે કહું કે બ્રશ માટે, તો બ્રશ માટે તમારી પાસે ઉપાય નથી. હા, ઉપાય તો છે ચોક્કસ, દાંતણ કરો, મંજન કરો, મીઠું ઘસીએ, તો એ આપણો ઉપાય છે, પણ ન ફાવે, યુઝ ટુ ન થાવ, એમાં આપણે ચલાવ. પણ રસોડામાં વસ્તુ રાખવામાં એમાં પ્લાસ્ટિકની જગ્યાએ સ્ટીલના ડબ્બામાં અથવા સ્ટીલના વાસણમાં તમે એનો ઉપયોગ તો કરી શકો ને? એક, એટલે પહેલાં તો એને જાણો. સેકન્ડ, એને જાણ્યા પછી આપણે એને વાપરવાનું જ ઓછું કરી નાખીએ. માર્કેટમાં જઈએ છીએ તો ઘરેથી થેલી લઈને જ જવાની ટેવ રાખે, નાની એવી 1-2 થેલી આપણા પર્સમાં, બેગમાં કે આપણા પોકેટમાં રાખે કે જેનાથી જરૂર પડે તો આપણે એ કાઢી અને એમાં વસ્તુ લઈ શકીએ. એક બીજું,
એને રીયુઝ કરો. હું આજે માર્કેટમાં ગઈ, આની અંદર મને શાકભાજી આપી આ જબલાની અંદર, તો હું લઈને ઘરે આવી, પછી ખાલી કરી નાખીએ, પછી આપણે શું કરીએ, ફેંકી દઈએ. એવું ન કરતા એને ખાલી કરી અને જરાક પોળી કરી દઈએ, પછી એને પાછું આપણા સાચવીને મૂકી દઈએ. માર્કેટમાં જઈએ છીએ ત્યારે આને આ જ પ્લાસ્ટિક પાછું લઈ જઈએ, તો એટલે રીયુઝ. પહેલાં તો રિડ્યુસ, વાપરવાનું ઓછું કરો, અને વાપરવું પડે તો એકનો એક પ્લાસ્ટિક. આપણે દૂધની થેલી છે કે દૂધ આપણે લાવતા હોય તો થેલીની અંદર લાવીએ, એના કરતાં બળણી લઈ જાઓ. પણ એના કરતાં પણ કદાચ જો તમારે થેલીમાં લાવવું પડ્યું હોય તો એને તોડી અને ફેંકી ન દેતા, એને ખોલી એમાંથી દૂધ લઈ અને ધોઈને પાછું મૂકી દઈએ, સૂકવી દઈએ, બીજી વખત જઈએ ત્યારે એ જ થેલી લઈને જાઓ. તો પણ એટલે રિડ્યુસ કરો, રીયુઝ કરો. બીજું, ત્રીજું કે બને ત્યાં સુધી અમુક અમુક પ્લાસ્ટિક છે, બધા જ આ પ્લાસ્ટિક અમુક છે ને સસ્તા આવે. હવે આવી ટાઈપના જબલા હોય કે આપણે એને બહુ રીયુઝ પણ ન કરી શકીએ, પતલા એવા બહુ ડેલિકેટ હોય તો એવા નહીં, પણ અમુક જે જાડું પ્લાસ્ટિક આવે છે, તમે મોલમાં ને એમાં કે મોટી દુકાનોમાં જતા હશો ને તમને વસ્તુ પ્લાસ્ટિક બેગમાં આવે, એ પ્લાસ્ટિક કેવું હોય, જાડું, તો એવા પ્લાસ્ટિકને રીયુઝ કરી શકાય, ફરીથી આપણે એનો ઉપયોગ કરી શકીએ છીએ. તો એવી પ્લાસ્ટિકની થેલીઓ, પ્લાસ્ટિકની વસ્તુ વાપરો. બીજું, ત્રણ પછી ચાર, વી શુડ નોટ થ્રો, આમાંને જરૂર નથી તો ફેંકી ન દે. આ જ જબલું છે, સમજો આ જ જબલું છે, તેને આપણે શું કરીએ, ઘડી કરીએ. ફાટી ગયેલું હોય તો પણ યુઝ કરવાનું છે તો ઘડી કરીને સાચવીને મૂકશું, પણ એમ થાય ફાટી ગયું છે હવે આની જરૂર નથી, તો આને આવી રીતના ફોલ્ડ કરીએ. થઈ ગયું એકદમ ફોલ્ડ, અને પછી દોરો લ્યો. આ દોરો છે, એનાથી એના ઉપર આટી માર દેવાની. એટલે હવે આને ગમે એટલો પવન, જોરદાર પવન વાસે ને તો જ ઉડશે, પણ ઉડીને ઉપર ઉપર નહીં જાય, ઝાડને નહીં ચોટે, અને એક નાની એવી જગ્યામાં પડ્યું રહેશે. કચરાની અંદર નાખશો તો પણ નાની એવી જગ્યામાં એ નીકળી જશે, અને ઓલું આખું ઉડાઉડ થાય ને ગંધરું બધે કરે. એટલે આવી રીતના એને બાંધી અને એને સ્ટ્રિંગ કરો. અને આવે જે આપણે ભેગા કરીએ, ફાટેલા તૂટેલા આવા ભેગા કરીએ, જેને બેગમાં ભેગા કરો, અને એને પછી અમુક સમય પછી એને અમુક કેમિકલમાં ડૂબાડવાથી એ ઉપયોગમાં લઈ શકીએ, અથવા એનો ડિસ્ટ્રોય કરી શકાય એવું થાય કે જમીનને પ્રદૂષિત કરે નહીં. સમજાણું?